हेलो फ्रेंड्स, जय श्री कृष्ण। मारा किचन में तमारू स्वागत है। आज आप बनावीशु खजूर ड्राई फ्रूट रोल। बहुज हेल्दी और शुगर फ्री रेसिपी है ने खावामां तो सुपर टेस्टी है। विंटर स्पेशल रेसिपी है तो चलो सुपर हेल्दी रेसिपी बनावानू स्टार्ट करिए। रेसिपी स्टार्ट करिया पहला जो तमने मारी रेसिपी गमती होय ने हजु सुधी चैनल ने सब्सक्राइब ना करी होय तो प्लीज सब्सक्राइब करजो अने बाजू में आपेल बेल आइकन प्रेस करजो एटले नवी नवी रेसिपी ना नोटिफिकेशन मळता रहे। सौथी पहला खजूर ड्राई फ्रूट रोल बनावा माटे मैं अहीं 2 कप ओछो खजूर आवे छे ते लीधो छे। खजूर ना बी काटी ने तेने नाना टुकड़ा में समारी लीधो छे। तमारे नाना टुकड़ा में ना समारवो होय तो तेने मिक्सर जार में क्रश पण करी शको छो। अने तमे खजूर रोल बनावा माटे गमे ते खजूर नो उपयोग करी शको छो। હવે ડ્રાય ફ્રૂટ્સ ને નાના ટુકડામાં સમારીને તૈયાર કર્યા છે। 25 નંગ બદામ, 25 નંગ કાજુ, 2 ટેબલ સ્પૂન પમ્પકિન સીડ્સ, 2 ટેબલ સ્પૂન ચારોલી, 2 ટેબલ સ્પૂન મગજતરીના બી, 2 ટેબલ સ્પૂન અખરોટ, 2 ટેબલ સ્પૂન પિસ્તા અને રોલને કોટ કરવા માટે 2 ટેબલ સ્પૂન ખસખસ અને 1 ટેબલ સ્પૂન એકદમ બારીક સમારેલા પિસ્તા અને ઇલાયચી પાવડર। આમાંથી તમને જે ડ્રાય ફ્રૂટ્સ પસંદ હોય તેને નાખી શકો છો અને ના પસંદ હોય તેને સ્કીપ પણ કરી શકો છો અથવા તમારા ઘરમાં જે ડ્રાય ફ્રૂટ અવેલેબલ હોય તે લઈ શકો છો અને બિલકુલ ના ઉમેરવા હોય તો સ્કીપ પણ કરી શકો છો અથવા ડ્રાય ફ્રૂટની જગ્યાએ તમે શેંગદાણાને રોસ્ટ કરીને તેના ટુકડા કરીને પણ ખજૂર રોલ બનાવી શકો છો। હવે કડાઈમાં 2 ટેબલ સ્પૂન ખસખસ અને 1 ટેબલ સ્પૂન બારીક સમારેલા પિસ્તાને ગેસની લો ફ્લેમ ઉપર રોસ્ટ કરી લઈએ। ફક્ત 1 જ મિનિટ રોસ્ટ કરવાના છે। હાઈ ફ્લેમ નથી રાખવાની કારણ કે ખસખસ ઝડપથી બ્રાઉન થઈ જશે એટલે લો ફ્લેમ જ રાખીશું। બસ 1 મિનિટમાં પ્લેટમાં લઈ લઈશું। તમે જોઈ શકો છો હલકો સો કલર ચેન્જ થઈ ગયો છે। ફરીથી જ કડાઈમાં બાકીના બધા ડ્રાય ફ્રૂટને રોસ્ટ કરી લઈએ। કાજુ, બદામ, પિસ્તા, અખરોટ, ચારોલી, પમ્પકિન સીડ્સ અને મગજતરીના બીમાં થોડું ઘી નાખીને રોસ્ટ કરીશું। ગેસની લો ફ્લેમ પર ફક્ત 1-1.5 મિનિટ ઘીમાં રોસ્ટ કરવાથી તેનો ક્રન્ચી ટેસ્ટ ખજૂર રોલમાં બહુ સરસ આવશે। બસ હલકા રોસ્ટ થઈ જાય એટલે ગેસની ફ્લેમ બંધ કરીને તેને પ્લેટમાં ટ્રાન્સફર કરી લઈએ। ફરી તેજ કડાઈમાં 2 ટેબલ સ્પૂન ઘી એડ કરીને તેમાં જે મેં ખજૂરને બારીક સમારીને તૈયાર કર્યો છે તેને એડ કરી દઈએ। બસ થોડી જ મિનિટમાં તે સોફ્ટ થવા લાગશે। સતત હલાવતા રહીશું એટલે 2 મિનિટ જેવું થશે એટલે સરસ સોફ્ટ થવા લાગશે અને સરસ પેસ્ટ તૈયાર થઈ જશે। બસ રેડી થઈ ગયું છે પેસ્ટ જેવું। વધારે કુક કરીશું તો રોલ ડ્રાય ડ્રાય થઈ જશે। બસ એકવાર સોફ્ટ થઈ જાય એટલે ગેસની ફ્લેમ બંધ કરીને તેમાં રોસ્ટ કરેલા ડ્રાય ફ્રૂટને એડ કરીશું। ખજૂર રોલને ફ્લેવરફુલ બનાવવા માટે મેં ઇલાયચી પાવડર એડ કર્યો છે પણ કેમેરો ચાલુ કરતા ભૂલી ગઈ છું એટલે તમને બતાવી શકી નથી। બધી જ સામગ્રીને સારી રીતના મિક્સ કરી લઈએ અને ગેસની ફ્લેમ બંધ છે। 2 મિનિટ જેવું મિક્સ કરીશું એટલે ડ્રાય ફ્રૂટ સરસ ખજૂરમાં મિક્સ થઈ જશે નહીં તો ડ્રાય ફ્રૂટ ખજૂરની બહાર અલગ અલગ વિખરાયેલું લાગશે। ધીરે ધીરે મિક્સ થઈને બિલકુલ લચકાદાર જેવા ફોર્મમાં આવી જશે। ડ્રાય ફ્રૂટ સરસ રીતના મિક્સ થઈ જશે એટલે તમે જોઈ શકો છો સારી રીતના મિક્સ થઈ ગયું છે, બિલકુલ રેડી છે તો તેને પ્લેટમાં ટ્રાન્સફર કરી લઈએ। અત્યારે ગરમ છે તેને ટચ કરીશું તો હાથ પણ દાજી જશે। થોડું ઠંડુ થવા દઈએ, વધારે ઠંડુ થવા નથી દેવાનું, આપણે હાથથી તેનો શેપ આપી શકીએ તેવું ઠંડુ કરવાનું છે।
આ સ્ટેજ પર તમે આની બરફી કે લાડુ પણ બનાવી શકો છો, પણ હું રોલ બનાવવાની છું, તમે તમારી ચોઈસ પ્રમાણે ગમે તે શેપ આપી શકો, ચોઈસ મિત્રો તમારી પાસે છે. તેને હળવે હળવે પ્રેસ કરીને રોલ તૈયાર કરીશું. પહેલા સારી રીતના શેપ આપીશું, પછી આપણે રોસ્ટ કરીને ખસખસ અને પિસ્તાને તૈયાર કર્યા છે તેની ઉપર રોલને કોટ કરી લઈએ, એટલે તેનો દેખાવ ખૂબ જ સરસ આંખને ગમે તેવો આવશે. આ બિલકુલ ઓપ્શનલ છે. સાઈડમાં અને બધી જ બાજુ સારી રીતના કોટ કરી લઈએ. આ રીતના પ્રેસ કરીશું એટલે તેની ઉપર સ્ટીક થઈ જાય, કારણ કે હજુ રોલ ગરમ છે એટલે આરામથી સ્ટીક થઈ જશે. પછી રોલ આ રીતના રેડી થઈ જાય એટલે આપણે રોલને બટર પેપરમાં આપણે ચોકલેટનો રોલ કરીએ તે જ રીતના રોલ કરીને બંને સાઈડથી ટાઈટ પેક કરીશું. જો તમારી પાસે બટર પેપર ના હોય તો રોલને એમ જ ફ્રીજમાં સેટ થવા રાખી દેશો તો પણ સેટ થઈ જશે. પ્લેટફોર્મ પર થોડું ફિનિશિંગ માટે હળવે હળવે વધારે પ્રેસ નથી કરવાનું, નહીંતર શેપ ખરાબ થઈ જશે રોલનો. હવે આને આપણે ફ્રીઝરમાં અડધી કલાક સેટ થવા માટે રાખીશું. જો ફ્રીઝરમાં ના રાખવું હોય તો તેને નીચે ફ્રીજમાં એક કલાક માટે સેટ થવા માટે રાખવાનું, એટલે સારી રીતના સેટ થઈ જશે. 30 મિનિટ થઈ ગઈ છે, મેં ફ્રીઝરમાંથી બહાર કાઢી લીધો છે. હવે બટર પેપર કાઢી લઈશું, પછી તેને ચપ્પાની મદદથી કટ લગાવીશું. તમે જોઈ શકો છો આપણે ડ્રાયફ્રૂટ એડ કર્યું છે તે કેટલું સરસ દેખાય છે, સાઈડમાં ખસખસથી કોટ કર્યું છે તે પણ સરસ દેખાવ આવે છે. આ રીતના કટ કરીને તેને તમે બહાર પણ રાખી શકો છો, ઝડપથી ખરાબ નહીં થાય, બહાર મહિના સુધી ખરાબ નહીં થાય. ડ્રાયફ્રૂટ અને ખજૂર શિયાળામાં ખાવા ખૂબ જ જરૂરી છે. ખજૂર અને ડ્રાયફ્રૂટ ખાવાથી ખૂબ જ બધા ફાયદા થાય છે, તો જરૂર ટ્રાય કરજો. સુગર ફ્રી રેસીપી છે. તો સારું ખાઓ, ખુશ રહો. આવી સરસ રેસીપી જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર. મારી રેસીપીને લાઇક કરજો, શેર કરજો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું નવી રેસીપી સાથે. જય શ્રી કૃષ્ણ.